છું તું તારી ન્યા વગાડ, પાવાના સુરની દેવ હમણાં હાજર થશે. બહુ સારું ભાઈ જગમાલ. બેટા જગમાલ, દીકરા જીવન, મને અત્યારે યાદ કરવાનું કારણ? અરે માં, જગમાલને તું સમજાવ, એને ગોમત હારે નેડો લાગ્યો છે માં. બેટા જગમાલ, જીવન સાચું કહે છે. ગોમતને તું ભૂલી જા દીકરા. અરે મારી કળની દેવમાં મેરડી, એને કેમ કરી ભૂલાય? એ તો મારો ભવનો સાર છે. બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? સારું, તો મારી બીજી એક વાત માનીશ? અરે માં, મારી ગોમત ન માંગતી, ગોમત સિવાય તમારી 1000 વાત માનવા તૈયાર છે. ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં સવા લાખની મેઘાડંબર ચુંદડીયું છે. તો તું એમાંથી એક લાવીને મને ઓઢાડ. ભલે માં, અત્યારે જ હું ધોળકા જાઉં છું અને સવા લાખના મેઘાડંબરની ચૂંદડીઓ છે, જરૂર તમને ઉઠાડીશ. સિપાહીઓ, એક કવતા એકી હાજર થાવ. જી શ્રેષ્ઠ. આપણા રાજની ખજાનામાં સવા લાખના મેઘાડંબર છે. અનેક રાજ્યોની નજર એના ઉપર છે. તો એના ઉપર કોઈ ચોરી ન કરે એનો ખાસ પહેરો રાખો. ખાસ પહેરો રાખશું. હે માં મેરડી, તારા નામની મૂક નાખું છું. ધોળકાનો રાજા તો શું, પણ આખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિદ્રાને આધીન થઈ જાય. કેવા સવા લાખના મેઘાડંબર છે. એક છે લાખનું,
એક છે 1.25 લાખ. લાખનું છે એમાં મેલડી માટું, 1.25 લાખનું છે એમાં એ ગોમતને ઉઠાડીશ. આ મેઘા ડમર ચુંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે.